હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળામાં ખાવાની મજા પડી જાય એવું એકદમ નવું લીલી ડુંગળીનું શાક બનાવવાની રેસીપી. લીલી ડુંગળીના ખારિયાને પણ ટક્કર આપે એવું આ શાક બનશે. તો તમે રેસીપીને એન્ડ સુધી જરૂર જોજો. જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં લીલી ડુંગળી લીધી છે. એનો આપણે જે સફેદ ભાગ આવે છે ડુંગળીનો એ અલગ કરી લેવાનો છે અને પાનને આપણે આ રીતે એક બંચ બનાવી લેવાનું છે. એમાંથી પણ ખરાબ પાન હોય એ આપણે કાઢી લેવાના છે. ત્યારબાદ પાનને આપણે આ રીતે કટ કરી લેવાના છે. તમે આ રેસીપી પહેલાં ક્યારે નહીં બનાવી હશે તો રેસીપીને એન્ડ સુધી જરૂર જોજો. તો અહીંયા મેં ડુંગળીના પાનને કટ કરી બાઉલમાં ટ્રાન્સફર કરી લીધા છે. હવે આપણે આ ડુંગળીના પાનને સાઈડમાં રાખીશું અને આપણે જે ડુંગળી કટ કરી હતી સફેદ ભાગ એ લઈ લઈશું. એને આપણે પ્લેટમાં લઈશું. હવે આપણે ડુંગળીને સાફ કરીશું. તો તેના માટે આપણે ઉપરનો ભાગ અને ડુંગળીની ઉપરની જે લેયર આવે છે એ આપણે કાઢી લેવાની છે. તો અહીંયા મેં એ જ રીતે બધી ડુંગળીને સાફ કરી લીધી છે. ત્યારબાદ હવે આપણે ડુંગળીમાં કટ લગાવીશું. તો જેમ આપણે ભરેલી ડુંગળી બનાવતા હોય એ જ રીતે આપણે એમાં 2 કટ લગાવવાના છે, એક ઊભો એક આડો. તો આ રીતે ડુંગળીના 4 પીસ થઈ જશે. એવી જ રીતે મેં બધી જ ડુંગળીમાં કટ લગાવી લીધા છે. નાની ડુંગળી હોય તો તમે એને આખી પણ નાખી શકો છો. હવે આપણે શાક બનાવવાનું સ્ટાર્ટ કરશું. તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી એમાં 3 મોટી ચમચી તેલ ઉમેરવાનું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય ત્યારબાદ ચપટી હિંગ ઉમેરીશું અને સાથે આપણે જે કટ લગાવેલી ડુંગળી હતી લીલી એને પણ આપણે તેલમાં ઉમેરી આ રીતે ફ્રાય કરી લેવાની છે. તો વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહેવાનું છે. ડુંગળી એકદમ સરસ ફ્રાય થવી જોઈએ. તો લગભગ 3 થી 4 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે ડુંગળીના બધા જ લેયર એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે. હવે આપણે જે લીલી ડુંગળીના પાન હતા જે આપણે કટ કર્યા હતા એ બધા જ પાન આપણે ઉમેરી દેવાના છે. સાથે મેં 2 લીલા મરચાં અને આદુને ચોપરમાં ફાઇન ચોપ કરી લીધું છે. એ પણ આપણે ઉમેરીશું એપ્રોક્સિમેટલી 2 ચમચી. તમે જેટલું તીખું ખાતા હો એના બેઝ ઉપર તમે વધુ ઓછું કરી શકો છો. આદુ મરચાંની પેસ્ટ અને લીલી ડુંગળીના પાનને સારી રીતે મિક્સ કરી લેવાના છે. ત્યારબાદ અહીંયા મેં 1/4 કપ જેટલું લીલું લસણ લીધું છે. લીલું લસણની ક્વોન્ટિટી તમે વધુ કરી શકો છો. મારી પાસે અત્યારે આટલું જ અવેલેબલ છે એટલે હું એટલું જ એડ કરું છું. તમારી પાસે વધુ હોય તો તમે અડધી વાટકી જેટલું પણ એડ કરી શકો છો. લીલું લસણ એડ કરી એકદમ સારી રીતે હાઈ ફ્લેમ ઉપર 2 મિનિટ સાતળી લેવાનું છે. ત્યારબાદ આપણે 1 વાટકી ટમેટાની પ્યુરી ઉમેરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરશું. હજુ આપણે આ શાકમાં ઘણા બધા એવા ઇન્ગ્રીડિયન્ટ એડ કરવાના છે કે જેનાથી આ શાકનો ટેસ્ટ એકદમ બમણો થઈ જશે. તમે રેસીપીને એન્ડ સુધી જરૂર જોજો. હવે આપણે કવર કરી વધુ 2 મિનિટ સુધી કૂક કરશું. 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે ટમેટાની એક પ્યુરી છે એકદમ સરસ ચડી ગઈ છે. ડુંગળી સાથે સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એકવાર વ્યવસ્થિત મિક્સ કરશું અને ત્યારબાદ હવે એમાં મસાલા કરીશું. તો અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1.5 ચમચી કાશ્મીરી લાલ મરચું, સાથે એના ફ્લેવર માટે અડધી ચમચી જેટલો આપણે સાંભાર મસાલો એડ કરવાનો છે. 1 બાદિયું એડ કરશું અને 3 નાની ચમચી આપણે સિંગદાણાનો ભૂકો એડ કરીશું. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. બધા જ મસાલા એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તમને મારી આજની રેસીપી કેવી લાગે છે એ મને કમેન્ટ કરી જરૂર જણાવજો. અને જો તમને રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. બધા જ મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. ત્યારબાદ અહીંયા મેં 1/4 કપ જેટલા કાજુ લીધા છે. એના ટુકડા કરી એને બાફી લીધા છે. એને આપણે ઉમેરીશું. સાથે અહીંયા આપણે 3 થી 4 ચમચી જેટલું દહીં ઉમેરવાનું છે. દહીં બહુ વધારે પડતું ખાટું ના હોય એનું ખાસ ધ્યાન રાખવું. હવે આપણે કાજુ અને દહીંને એકદમ સારી રીતે મિક્સ કરશું. હજુ આપણે આ શાકમાં 2 ઇન્ગ્રીડિયન્ટ એવા એડ કરવાના છે કે જેનાથી આ શાકનો ટેસ્ટ એકદમ ચેન્જ થઈ જશે. વ્યવસ્થિત મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે કવર કરી 2 મિનિટ સુધી કૂક કરશું. જો તમને ડ્રાય લાગતું હોય તો તમે 1/4 કપ જેટલું પાણી ઉમેરી શકો છો. મેં અહીંયા 1/4 કપ જેટલું પાણી ઉમેર્યું હતું. ત્યારબાદ આપણે ખોલીને ચેક કરશું. તમે જોઈ શકો છો તેલ ખૂબ જ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે આ શાકનો ટેસ્ટને વધારવા માટે ફાફડી ગાંઠિયા જે આવે છે એ ઉમેરીશું ક્રશ કરીને. ત્યારબાદ અહીંયા મેં પનીરને આ રીતે ગ્રેટ કરી લીધું છે એ પણ આપણે ઉમેરીશું. ઉપરથી આપણે ધાણા ભાજી ઉમેરીશું અને
થોડી ખાંડ અને લીંબુ ઉમેરીશું. ખાંડ અને લીંબુની ક્વોન્ટિટી તમે જેટલું ગળ્યું ખાટું ખાતા હોય એ પ્રમાણે તમારે ઉમેરવાની છે. બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. બન્યું છે ને એકદમ ટેસ્ટી, જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું. રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હવે આપણે લાસ્ટ ટાઈમ કવર કરશું 1 મિનિટ માટે. 1 મિનિટ બાદ ખોલીને ચેક કરશું. તમે જોઈ શકો છો તેલ ખૂબ જ સરસ છૂટું પડી ગયું છે અને શાક આપણું એટલું ટેસ્ટી બન્યું છે કે જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય. તમે આ શાકને રોટલી, પરાઠા, ઇવન બાજરાના રોટલા સાથે સર્વ કરશો તો ખાવાની મજા જ પડી જશે. તો ગરમા ગરમ શાકને આપણે સર્વિંગ બોલમાં સર્વ કરશું. તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂર બનાવજો અને કેવું બને છે એ મને કમેન્ટ કરી જરૂર જણાવજો. જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે.